મિત્રો, યુથ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 11 ચેપ્ટર નંબર 6 પેટાનોંધ પ્રશ્ન નંબર 8. નીચેના વ્યવહારો પરથી નીતિન સ્ટોર્સ કે જે કાપડના વેપારી છે તેમના ચોપડે ખાનાવાળી વેચાણ નોંધ તૈયાર કરો. કાઉન્સમાં આપેલું છે, નીતિન સ્ટોર્સ સુતરાવ, ખાદી અને રેશમ એમ ત્રણ પ્રકારના કાપડની લે વેચનો ધંધો કરે છે. તો આપણે અહીંયા ખાનાવાળી વેચાણ નોંધ લખેલી છે. સૌ પ્રથમ તારીખ, ગ્રાહકનું નામ, જાવક ભરતિયા નંબર, ખાપા, ત્યાર પછી ત્રણ જે ખાના દોરેલા છે, સુતરાવ, ખાદી અને રેશમ, ત્યાર પછી કુલ રકમ. એક વસ્તુ દાખલો ગણતા પહેલાં યાદ રાખવાનું કે ફક્ત માલની ઉધાર વેચાણની નોંધ થશે, બાકીની નોંધ થશે નહીં. ત્યાર પછી બીજી વસ્તુ કે ફક્ત વેચાણ વટાવ સોરી વેપારી વટાવ જ બાદ થશે, રોકડ વટાવ બાદ થશે નહીં. જોઈએ વર્ષ 2018 મે તારીખ 1, જાનકી સ્ટોર્સને 100 મીટર સુતરાવ કાપડ મીટર દીઠ રૂપિયા 40ના ભાવે, 20 મીટર ખાદી મીટર દીઠ રૂપિયા 20ના ભાવે, 50 મીટર રેશમ મીટર દીઠ રૂપિયા 200ના ભાવે, 10% વેપારી વટાવે વેચ્યું, શાખની મુદત 3 માસ, બિલ નંબર 125. રોકડેથી વેચ્યું એવું કાંઈ કીધેલું નથી, એટલા માટે ઉધાર વ્યવહાર તારીખ 1 કોને વેચેલું છે? તો કે જાનકી સ્ટોર્સને વેચેલું છે. જાનકી સ્ટોર્સ ખાતે જાવક ભરતિયા નંબર આપેલા છે 125. હવે કેલ્સીમાં સુતરાવ કાપડનું કરશું તો કે 100 ગુણ્યા 40 માઇનસ 10% કરશું તો સુતરાવ કાપડની રકમ આવશે 3,600 રૂપિયા. ત્યાર પછી 200 ગુણ્યા 20 કરશું, માઇનસ 10% કરશું એટલે રકમ આવશે 3,600 રૂપિયા ખાદીમાં. અને ત્યાર પછી ત્રીજું રેશમ, 50 ગુણ્યા 200 કરશું એટલે 10,000, માઇનસ 10% કરશું એટલે રકમ આવશે 9,000 રૂપિયા. ત્યાર પછી આ ત્રણનો સરવાળો કરશું એટલે રકમ આવશે 16,200 રૂપિયા. ત્યાર પછી 8 તારીખ, ગોપી ટ્રેડર્સને 200 મીટર સુતરાવ કાપડ મીટર દીઠ રૂપિયા 60ના ભાવે અને 80 મીટર રેશમ મીટર દીઠ રૂપિયા 190ના ભાવે 10% વેપારી વટાવે 2 માસની શાખ પર વેચ્યો, તેને બિલ નંબર 126 મોકલી આપ્યો. ગોપી ટ્રેડર્સ તરત જ અડધા નાણા રોકડેથી ચૂકવી આપ્યા. આમાં ગોપી ટ્રેડર્સ અંશતઃ રોકડ વ્યવહાર, અંશતઃ ઉધાર વ્યવહાર. જો અંશતઃ રોકડ અને અંશતઃ ઉધાર વ્યવહાર હોય તો એ વ્યવહારને સંપૂર્ણ ઉધાર વ્યવહાર સમજવું. તો કે તારીખ 8, ગોપી ટ્રેડર્સ ખાતે, આમાં જાવક ભરતિયા નંબર આપેલા છે 126. હવે જોઈએ તો કે 200 મીટર સુતરાવ કાપડ મીટર દીઠ રૂપિયા 60, એટલે કે 200 ગુણ્યા 60 માઇનસ 10% કરશું એટલે રકમ આવશે 10,800 રૂપિયા. ત્યાર પછી રેશમ કાપડ વેચેલું છે એટલે ખાદીમાં ડેશ રેશમ મીટર દીઠ 190, 80 મીટર, તો 190 ગુણ્યા 80 માઇનસ 10% કરશું એટલે જવાબ આવશે 13,680 રૂપિયા. ત્યાર પછી આ બંનેનો સરવાળો કરશું એટલે જવાબ આવશે 24,480 રૂપિયા.
ત્યાર પછીની તારીખ જોઈએ 15. નિસર્ગ ટ્રેડિંગ કંપનીને 100 મીટર ખાદી અને 50 મીટર રેશમ અનુક્રમે 40 અને 200 ભાવે વેચ્યા. નિસર્ગ ટ્રેડિંગ કંપનીને 10% વેપારી વટાવ અને 10% રોકડ વટાવે નાણાં ચેકથી તરત જ ચૂકવી દીધા, એટલે આ વ્યવહાર થઈ ગયો રોકડ. તારીખ 15 નોંધમાં લખશું. નોંધ લખવી ફરજિયાત હોય છે, તેના પણ માર્ક હોય છે. તારીખ 15નો વ્યવહાર રોકડ હોવાથી નોંધ થશે નહીં. ત્યાર પછી 20 તારીખ પ્રીતિ સ્ટોર્સ 40 મીટર ખાદી, 60 મીટર સુતરાવ કાપડ અને 100 મીટર રેશમ કાપડ મોકલવાનો ઓર્ડર મળ્યો, ઓર્ડર આપ્યો. આ બંને શબ્દ આવે એટલે લખવાનું બિન આર્થિક વ્યવહાર. તારીખ આપેલી છે 20. બીજી નોંધ, તારીખ 20નો વ્યવહાર બિન આર્થિક હોવાથી નોંધ થશે નહીં. ત્યાર પછી 22 તારીખ પ્રીતિ સ્ટોર્સને બિલ નંબર 128 હેઠળ ઓર્ડર પ્રમાણે માલ અનુક્રમે રૂપિયા 30 મીટર દીઠ, રૂપિયા 50 મીટર દીઠ, રૂપિયા 220 મીટર દીઠ ભાવે 10% વેપારી વટાવે મોકલી આપ્યો. 20 તારીખે જે ઓર્ડર આપ્યો હતો એ 22 તારીખે આપણે મોકલી આપ્યો છે. તો લખશું તારીખ 22 પ્રીતિ સ્ટોર્સ ખાતે બિલ નંબર આપેલું છે 128. આ વ્યવહારમાં આ તારીખમાં આપણે ઉપરની તારીખ 20 તારીખનું પણ જોવું પડશે. તો સૌપ્રથમ છે 40 મીટર ખાદી, સૌપ્રથમ આપેલું છે 40 મીટર ખાદી. અને નીચે જુઓ 22 તારીખમાં તો પૈસા આપેલા છે 30 રૂપિયા, તો કે 40 × 30 3000 -10% એટલે ખાદીમાં ચાલીસ મીટર ખાદી, 60 મીટર સુતરાવ કાપડ અને 100 મીટર રેશમ કાપડ છે. તો પ્રીતિ સ્ટોર્સમાં 40 × 30 કરશું એટલે જવાબ આવશે 1200 રૂપિયા ખાદી છે. ઓકે ઓકે, પ્રીતિ સ્ટોર્સ 40 મીટર ખાદી ગુણ્યા 30 -10% એટલે ખાદીમાં જવાબ આવશે 1080 રૂપિયા. ત્યાર પછી 60 મીટર સુતરાવ કાપડ અને કિંમત છે 50, તો કે 60 × 50 -10% કરશું એટલે રકમ આવશે 2700 રૂપિયા. ત્યાર પછી આપેલું છે 100 મીટર રેશમ કાપડ, મીટર દીઠ 220, તો 220 × 60 / 100 × 220 -10% એટલે રકમ આવશે 19800 રૂપિયા. હવે આ ત્રણનો સરવાળો થશે 23580 રૂપિયા. આ હવાલામાં થોડું વધારે, કારણ કે સૌ પ્રથમ ખાદી આપેલું છે, ત્યાર પછી સુતરાવ અને ત્યાર પછી રેશમ કાપડ આપેલું છે. ત્યાર પછી 26 તારીખ દેસાઈ એન્ડ કંપનીને રૂપિયા 15000નું સુતરાવ કાપડ 10% વેપારી વટાવે વેચ્યું. દેસાઈ એન્ડ કંપનીને કાપડ વેચેલું છે. તારીખ 26 દેસાઈ એન્ડ
કંપની ખાતે. જાવક ભરતિયા નંબર 129 જોઈએ કયું કાપડ વેચ્યું છે, તો કે 15,000 સુતરાઉ કાપડ વેચેલું છે. ફક્ત સુતરાઉ કાપડ, બાકીમાં ડેશ કરી દેશું. 15,000 માઇનસ 10% કરશું એટલે રકમ આવશે 13,500. ટોટલ આવશે 13,500 રૂપિયા. ત્યાર પછી 30 તારીખ DCM સ્ટોર્સને રૂપિયા 20,000 ખાદી 5% વેપારી વટાવ, 18% વસેક ચઢાવીને બિલ નંબર 130 મોકલી આપ્યો. અહીં વસેકનો ઉલ્લેખ કરવો એવું કીધેલું નથી, એટલે આ વસેક અહીં નોંધ થશે નહીં. એટલા માટે ફક્ત 20,000 માઇનસ 5% અને એ પણ કયું કાપડ, તો કે ખાદી, એટલે કે સુતરાવ અને રેશમ બેયમાં ડેશ કરી દઈશું. તારીખ આપેલી છે 30. ગ્રાહકનું નામ આપ્યું છે DCM સ્ટોર્સ ખાતે. જાવક ભરતિયા નંબર આપેલા છે 130. હવે ખાદી કાપડ 20,000 માઇનસ 5% કરશો એટલે રકમ આવશે 19,000 રૂપિયા. અહીંયા 12 પણ રકમ આવશે 19,000 રૂપિયા. ત્યાર પછી સરવાળાની નીચે 2 લીટી ઉપર 1 લીટી લખવાનું. કુલ ઉધાર વેચાણ, સૌ પ્રથમ સુતરાવ કાપડનો સરવાળો કરીશું તો રકમ આવશે 30,600 રૂપિયા. ત્યાર પછી ખાદીનો સરવાળો કરીશું તો રકમ આવશે 23,680 રૂપિયા. ત્યાર પછી રેશમનો સરવાળો કરીશું તો રકમ આવશે 42,480 રૂપિયા. અને ત્યાર પછી કુલ રકમનો સરવાળો થશે 96,760 રૂપિયા. થેન્ક યુ.